હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારા યુટ્યુબ ચેનલમાં। આઈ હોપ ફ્રેન્ડ્સ તમને મારા વિડીયોઝમાં સમજણ પડતી હશે અને તમે ઘરે બેઠા સારી રીતે અભ્યાસ કરી શકતા હશો। તો ફ્રેન્ડ્સ, તમે સારી રીતે અભ્યાસ કરી શકો તે માટે આપણે ધોરણ 1 થી 12ના બધા જ વિષયના વિડીયોઝ બનાવવાની ટ્રાય કરીશું, જેથી તમે ઘરે બેઠા સારી રીતે અભ્યાસ કરી શકો અને તમને મદદરૂપ થઈ શકે। તો ફ્રેન્ડ્સ, આપણે આજે ધોરણ 7નો વિષય ગણિત જોવાના છે। તેમાં કુલ કેટલા પ્રકરણ છે તે વિશે વાત કરીશું। તો આ ફર્સ્ટ પાર્ટ છે, એટલે કે પાર્ટ 1 છે, જે ઇન્ટ્રોડક્શનનો છે। એમાં તમે કુલ કેટલા પ્રકરણ ભણશો ગણિત વિષયમાં તે વિષયની આપણે વાત કરવાની છે। તો ફ્રેન્ડ્સ, આપણે ધોરણ 7ના ગણિત વિષયમાં કુલ 1 થી 15 પ્રકરણ છે, એટલે કે 1 થી 15 પ્રકરણ તમારે ભણવાના છે। તો એના કયા નામ છે અને શું છે એ વિશે આપણે આજે વાત કરીશું। તો ચાલુ કરીએ આજની આ વિડીયો। તો ફ્રેન્ડ્સ, પ્રથમ પ્રકરણ છે જે એનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ। બીજા પ્રકરણનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ। ત્રીજું પ્રકરણ છે માહિતીનું નિયમન। ચોથું પ્રકરણ છે સાદા સમીકરણ। પાંચમું પ્રકરણ છે રેખા અને ખૂણા। છઠ્ઠું પ્રકરણ છે ત્રિકોણ અને તેના ગુણધર્મો। સાતમું પ્રકરણ છે ત્રિકોણની એકરૂપતા। આઠમું પ્રકરણ છે રાશિઓની તુલના। નવમું પ્રકરણ છે સમય સંખ્યાઓ। 10મું પ્રકરણ છે પ્રાયોગિક ભૂમિતિ। 11મું પ્રકરણ છે પરિમિતિ અને ક્ષેત્રફળ। 12મું પ્રકરણ છે બીજગણિતીય પદાવલી। 13મું પ્રકરણ છે ઘાત અને ઘાતાંક। 14મું પ્રકરણ છે સમમિતિ। 15મું પ્રકરણ છે ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ। તો ફ્રેન્ડ્સ, તમારે વિષય ગણિત એટલે કે ધોરણ 7ના વિષય ગણિતમાં કુલ 1 થી 15 પ્રકરણ ભણવાના છે, જે તમારી સામે અત્યારે મેં નામ લીધા એ પ્રકરણ છે। તો ફ્રેન્ડ્સ, આ બધા જ પ્રકરણ ખૂબ ઇઝી છે અને સરળ રીતે તમે સમજી શકો એવા છે। તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને બધા જ વિડીયોઝની નોટિફિકેશન મળે અને તમે ઘરે બેઠા સારી રીતે અભ્યાસ કરી શકો। તો ફ્રેન્ડ્સ, હવે પછીના ભાગમાં આપણે પ્રથમ પ્રકરણ શરૂ કરીશું, જેનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ। તો આપણે પૂર્ણાંક સંખ્યાઓની થિયરી જોઈશું, એના પરથી કેટલાક દાખલા હશે એની વાત કરીશું। તો આપણે પ્રથમ પ્રકરણ પૂર્ણ રીતે સારી રીતે સમજી શકાય એ રીતે જોવાના છે। તો ફ્રેન્ડ્સ, તમને મારી વિડીયોઝમાં સમજણ પડી હશે તો પડી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો। તમે સબસ્ક્રાઇબ કરશો તો તમને મારી તમામ નવી વિડીયોઝની નોટિફિકેશન મળી જશે। તમે ઘરે બેઠા સારી રીતે અભ્યાસ કરી શકશો। થેન્ક યુ ફ્રેન્ડ્સ।